મીડિયા પ્લેયર કઈ રીતે ચલાવવું? તમને તમારા કોમ્પ્યુટરની સ્ક્રીન પર મીડિયા પ્લેયરનું આઇકન જોવા મળશે. તેના પર ડબલ ક્લિક કરો. વિન્ડો મીડિયા પ્લેયરની એક વિન્ડો ખુલશે. તમે મીડિયા પ્લેયરને બીજી રીતે પણ ખોલી શકો છો. સૌથી પહેલા સ્ટાર્ટ બટન પર ક્લિક કરો. પછી પ્રોગ્રામ પર ક્લિક કરો. વિન્ડોઝ મીડિયા પ્લેયર પર ક્લિક કરો. તમારું મનપસંદ ગીત સાંભળવા માટે ક્લિક કરો, જેમાં તમારા મનપસંદ ગીત હોય. જે ગીત તમે સાંભળવા ઈચ્છો છો તેના પર ડબલ ક્લિક કરો. હવે આ ગીત વિન્ડોઝ મીડિયા પ્લેયર પર વાગવા લાગશે. હવે ઓડિયો સોંગ અને વિડિયો સોંગને અલગ કરીને તેને ભવિષ્યમાં ઉપયોગ માટે મીડિયા લાઇબ્રેરીમાં સેવ કરી શકો છો. અવાજને ઓછો અને વધારવા માટે વિન્ડોઝ મીડિયા પ્લેયરના સાઉન્ડ બટન પર ક્લિક કરો અને સ્ક્રોલ બાર પરથી અવાજને ઓછો અથવા વધારવા માટે યોગ્ય દિશામાં સ્ક્રોલ કરો. જો તમે વિડીયોને ફૂલ સ્ક્રીન પર જોવા ઈચ્છો છો તો વિડીયો સ્ક્રીન પર ડબલ ક્લિક કરો. વિડીયો ફૂલ સ્ક્રીનમાં જોવા મળશે.